સેવીએ તો સયાર સેવીએ પ્રભા કાળિયાની કાળિયો 100 મહિનાનો બાળ હતો. કારણ કે બાપનો ઓથ હતો યોગ્ય, માનો હતો સાયો યોગ્ય. પછી ઘોડિયા માથે એના માથે કીડી મકોડા છે. ધર્મ દુઃખ નાખે ને કસોટી નાખે ને કઈ બાકી નો રહેવાનું. સુખિયા ભેરા થાય સુખની વાતો કરે, ઓલા દુખિયા ભેરા થાય દુઃખની વાતો કરે. બાપ મરી ગયો છે ને, પણ બેટા હું તારી કુળની દેવી, હું સાવણ મરી નથી ગઈ હો. પણ બેટા જગતની માલિકો મારા કાળિયા, જો મારા આયરે જો તારું નામ નો નોડાવું ને, તેથી જગતની માલિકો મને ઊંચા કોરણે મને સાવને ખોડ વહી જાય હો. સાવને ખોડ વહી જાય હો. આ તો 100 મહિનાનો બાળો છે જો મળી, અને તારી રતિ ગતિની કાંઈ ખબર પડતી નથી હો બેટા. આજ મને માં દગાઈને ટપોરો માર બેટા, અને બેટા ઈ ટપોરો જો ખાલી પડવા દઉં ને, સીધી જગતની માલિક મને માં ગાવડીને ફોડ વહી જાય હો. ગાવડીને ફોડ વહી જાય હો.
મારા કરિયાની નાગરી મારી મેહરની મળે તને ઓળખવા વાળા વ્યા ગયા તને ભજવા વાળા વ્યા ગયા પણ રાત ભાંગી બરાબર મધરી રાતનો સમો બન્યો જેને હુરિયા હાજડીને સિંતેર સિંતેર વરાની જડું થઈ ગઈ તે હુરિયો હજડી વાત કરે કે હવે બહુ ગઈ થોડી રહી આ કાયા માયાનો કાઈ ભરોસો નહીં આ દેહ કઈ પડી જાય હે પણ ખુરા બાપા હવે છેલ્લા સુવાસ છે આપણી બાપની દેવીના દર્શન તો કરી લઈ હે આ કાયા માયાનો કાઈ ભરોસો નથી આ દેહ કઈ પડી જાય તઈ એક દિનો નહીં બે દિનો નહીં હાડા ત્રણ દિનો માંડવો નાખ્યો ભાઈ ખરા માણસો આમાં બધાય હરખા નથી કોઈ ખાવા આવે કોઈ પીવા આવે કોઈ રંગરાગ સાંભળવા આવે કોઈ દેવીને તાકવા આવે ભાઈ હે કુરિયાની દેવીની આ જાવું છે પણ એની દેવીની પ્રસાદી નથી કરવી હે દેવી રહી ને 84 માંડવા ખાઈ ગઈ 84 જાતરું ખાઈ ગઈ બધે ભીતેનામાં વારી ગઈ કોઈ દીની દેવીને રહેમના નો આવી હે પણ એ દેવીને દર્શન જાવું છે એની દેવીનો કારો વાવટો લઈને જાવો છે ભાઈ પછી હવા પાઈ ઉઘરાવી માતાજીનો કારો વાવટો લીધો નાઈતે કારણ કે 84 માંડવા ખાઈ ગઈ 84 જાતરું ખાઈ ગઈ બધે ભીતેનામાં વારી ગઈ કોઈ દીને દયા નો આવી હે અને આ હુરિયા હાજડીને 70 વરાની જડું વઈ ગઈ હુરિયો હજડીની આખું કાલ જબા જાય છે આનો જીવડો કોઈ કરે એવું રહેશે નહીં હે રાફડો સુનો થઈ જાય છે મનલી માલી મોર ઓર તો કરે મારી દેવી મેરડીને ટપોરો મારવા બેટા પણ ટપોરો મને ને પણ મેરડીને વહામો લાગે છે મને બેટા જગતની માલિકો જો 70 વર્ષ જો દીકરા જવા ધામ નો તમને તેથી મને હુરિયાની દેવીને મને મેરડીને ફોડ વહી જાય આ તો તારો નાનો બાર છે હે પણ ક્યાંક દેહ મેલી અને વિદેશની માલિકો જાગતું સંસાર આવે બેટા અને જાગતા સંસારની માલિકો મારું નામ લઈને બેટા જાન જગતની માલિકો જાગતું સંસાર જો હુનું નો કરી દઉં ને તેથી મને મેલડીને ઓળખે કોણ બેટા તારી કરણી દેવી કાન પાહો નો દે ને દીદી ઈ સમાની માલિકો મન થાપા વાળી મન મેરડીની ટકોરો મારજે બેટા અને જગતની માલિકો કોઈ ભૂતડા લાવો કરતા હોય અને તારા માથે કોઈ મુઠુના જગો આ કરતા હોય અને બેટા જો ઈની વિદાવું હાલવા દઉં ને તો જગતની માલિકો મને મેરડીને ઓળખે કોણ હે
આપણે કારુ પરિવારના ભૂવા આવતા જ ના ના ચા લઈ લે હાલો ચાનું નામ પણ હે મારા બાપ મોહનની દેવી જે આગના વડવા હતા ને અત્યારે ભુવા માતાજીની દયા છે એની કૃપા છે આગના વડવા માતાજી પૂછતા હતા દીવી પૂછતા હતા ભાઈ હા દીવો કરી તઈએ માતાજી પૂછતા હતા અત્યારે તો લાઈટિંગ છે આ સાબુન છે અને સમાધિ વધારે છે તેથી આટલી સમાજ નથી તેથી આટલી નાયત નથી ભાઈ પણ જ્યાં જ્યાં આગે જાય ને એક સાપનું જોવા મળે ભાઈ પણ એ તો ભલા માણસો જેને દી જોયા હોય એને ખબર હોય આમાં અમુક અમુક બાપાઓની ઉંમર થોડીક મોટી છે એટલે એને તો ખબર હોય હા જેને દી જોયા હોય એને ખબર હોય ભલા માણસો બાકી પાટાનો બાદનારો પીડાને શું જાણે વેદનાને શું જાણે જેના માથે વીતી હોય ને એને ખબર હોય ભાઈ નથી કીધું દેવી રહી ને દુઃખ વગરની નો મળે ભાઈ આગળના વડવા હતા ને દેવી તો મારી હૈયાની હાડ માળાવું દેવી મારો હૃદયાનો ટેમ્યો દેવીને તો આગળના વડવા હતા ઈ હૈયાનું હાઈટકું બનાવતા હતા ભાઈ હા હૃદયનો ટેકો છે મારી દેવી મારા સુવાસની માલિક મારી દેવી છે એમના દેવી કામ ન કરે ભલા માણસો હે ભલે ટકનું લાવી ટકનું ખાતા હતા કારણ કે બપોરનું હોય તો હાથનું નતો આવો સમય હતો દેવી માથે ઓળતો થાય હો ભાઈ મધરી રાતનો સમય હોય પંખી પામર જીવ જનાવર ઝપી ગયા હોય તો રાત ભાંગે મધરી રાતનો સમય બેન મારા બાપ મોહનિયા પાયે જઈને ઊભી રહી હાલ હાલ મારા દીકરા મને દેવી નામ લે જારી મને ખોડિયાલ નામ મને દેવીને જમાઈને આપણે કહી છે ને કે હવા પાલી હે એલા ઈ એક ટક ભૂકા રહી જતા હતા હે બપોરે ખાતા હતા સાંજે નતા ખાતા એક ટક ભૂખે રહેતા હતા પણ માતાજીનું પઈ પઈ એનું અનાજ લીરું કરતા હતા ભાઈ મારા બાપ મોહનિયાની દેવી આવી મારી ખોડિયાલ આવીને વાત માંડે કે બેટા જગતની માલિકો જો ઓછારું આંખોનું પડવા દઉં ને
ઘણ કે માતાજી તારો હવે દીદી નાને રૂપા પછી નો ઘણ કે માતાજી તારું નાને રૂપા પછી આવી નો ઘણ ને હવે ઓલી ઝેરની પછી જે રણી કરુતી કોણ હજમ કરે અમારી લેદારી ખોડિયા પછી જુગ જુનાનો ધણી રાખવા માતાજી મોમય હતી ઈ તો દીકરીને દાયદામાં દઈ દીધી પછી કર વગરનો થઈ ગઈ ભાઈ અને ઘણધરે જઈ જ્યાં મસ્તક ઉતારવા ગયો કારણ કે હવે જીવવું નથી મરી જવું છે કારણ કે મારા માઈ આ દફતર મારી જાન જોડવાની છે અહીંયા તો મારા વેરી છે અહીંયા તો પાછો આવું ન આવું પણ ઘણધરો હતો ને ભાઈ અને અહીંયા તરવાર લીધી અને તરવાર લઈ અને જ્યાં મસ્તક ઉતારવા ગયા ને તો ઘણધરાની માલિકો મારી ગાંડી ખોડિયાનો અવાજ આવ્યો કે હા મારા જુનાના બેટા જો આયા તારું મસ્તક ઉતારી દે ને તો મારો ઘર ધરોડ્યો ઈ ગોછાવા થઈ જાય છે બેટા પણ બેટા જગતની માલિકો તારી કરની દેવી કાન બહો નો દે ને દીદી બેટા મને ખોડિયાલને ટપોરો મારજો હો જગતની માલિકો આજ મને મહીસાગરી મોહમાઈને ટફોરો મારે અને બેટા કોઈ દુખી આવે ને કોઈ રોતા આવે ને અને જો રોતામ જો સાના નો રાખું ને હમા આજના આંગણે આજ મામા દેવાઈ વાસી અત્યારે તો હળહળ કરજુગની માલિકો મામો દેવદેવ જાગરી જોઈ છે આ ગાંજાના લીરી મામા ગાંજાના લીરી મામા મોજીલા રે મામા જો લીલો લીલો ગાજો
પછી વરસે જેમ સુરા મુઈ સુરમ કરણે ની કાયરેના નીકા પછી રાખડીયું કરણે હવે જીદી લાલગના જો હો તું અંતરની વાત અજાણે મારે તને મારે પ્રભા પ્રભા વીડી ટીકરની જગ્યામાં થે ભુવારીએ જીવન બાપા કારણ કે 80 વર્ષની જોડી તો થઈ ગઈ છે મનોસી મુડી નો દિલી મરી દેવી બહુ ગઈ થોડી રહી આ કાયા માયા નો કાઈ મેરું સુન ભાઈ આ દેહ કઈ પડી ગઈ તમારા બાપ ભવાની દેવી તને સમજાવા વાળા તને મનાવા વાળા મરી મુરાલી દેવી મરી મિસાગરી મોમાય હાલ ને બેટા તારી ગરીબાઈ રહીને મને મોરાની દેવીને બહુ હાલી છે બેટા બેટા જગતની માલિકો જો તારી વસ્તીની માલિકો બેટા જો ટોસો થવા દો નબળો નિહાકો નાખવા દો હમણે
જીગા માથે 52 ગુણનો બગીચો રચાયો છે ને અને બેટા ઈ બગીચાની માલિકો જો ફૂલડા કમાવા દઉં ને તીધી જગતની માલિકો મને ગરીબની દેવીને ઓળખે કોણ બેટા મારા જીવડા બેટા જગતની માલિકો તારી 18 વસ્તી છે ને અને બેટા તારી 18 વસ્તીની માલિકો જો મારું નામ લઈને વિદેશમાં જાય બેટા અને બેટા જો વિદેશની માલિકો હાથમાં ખોખરી લાકડી લઈ 80 વરાની ઢોલી લઈ અને તારી વસ્તીનો જો ટોયો પોણો ન કરું ને તીધી જગતની માલિકો આજ મને મુંબઈને ખોડ ભઈ જાય હો મુંબઈને ખોડ ભઈ જાય હો ઠીકરની જગ્યા માથે મારા બાપ કહો પોતાના ઝીણા ઝીણા પાયખીના બસલા લઈ પણ રાત ભાંગી બરાબર બદરી રાત તો સમૂહનો મેઘલી રાત બની દેવી આવી વાત માને કે બાપ દીકરા મને દેવીને જમાડ ને આ ઠીકરની જગ્યા માથે તર પાણાનો બનાણ માન ને મારા ગોવલા જો મારા દીકરા કોરા જેવું ધામનો રચાવી દઉં દીદી જગતની માલિકો મને મોમાઈને કોણ વહી જાય મોમાઈને કોણ વહી જાય ગરીબ છે ઓ એક દુબરો છે પણ મારા જીવણા મારા દીકરા મારું દેહમાં લઈ વિદેશમાં જા અને બેટા જો વિદેશની માલિકો જાગતું શમશાન હોય જાગતા શમશાનની માલિકો મારી મેલડીનું નામ લઈ જા અને જો વિદેશની માલિકો ભાતની ફતવારી નો ભરું ને મારા જીવણા તેની મને મેલડીને ફોડ વહી જાય હો અને આ ભાઈની કઈ જુગની ફરમાઈશ છે કે તમારી માતાજીનું જોડું લઈ કાઈ વાંધો નહીં એ વાદી એ વાદ માડો રે તમે આ પાલવને લીધો તમે તારી તારી ઈ વાદી એ વાદ વાદી એ વાદ વાદી એ વાદ જીવન બાપા ને આ ટીકર
સંદાન પડ્યું શોકમાં જેના અંધેરા ફકીર વેચાય. પણ મળે કોઈ સંતના માલમી તો એના મૂળ થાય ભાઈ. બાકી ચિતની વાદુ ચિતની જઈ નો ચોરાય વાળા. નહીં મારા બાપ કરાની નાની બરાઈની જીગામાં થે મારા બાપા કરાનું દુબરું પાનિયું પાનિયું ઈ દુબરું પાનિયું રેઠું મેલી સુઘડિયું ઝોલો લેતી ની મારા દાદા કરા દીધી. અરે બેટા અજો મારી વસ્તી રહી ને બેટા, જો મારી બોલી માથે આયલા આવે ને અને બેટા 360 તો કાલ ગયા જાય અને ગોરાની દેવી જગતની માલિક બેટા જો ટોસો થવા દઉં નબરોની હાકો નાખવા દઉં ને અને બેટા ઈ બરાની જીગા માથે કોઈ રાવા જાગે કોઈ મેઠા જાગે તો મેઠાને નો નમાવું. બરાની જીગા માથે મને ગરીબની દેવીને બેટા ત્રણ પાણાનો મનાર માન અને બેટા જગતની માલિકો જો ફરવા જેવું ધામ નો રચાવી દઉં ને તેથી જગતની માલિકો મને પૈસા કરી મને મોમાઈને ફોડ લાગી દે. જીગા માથે યડી ભણાનો બેટા મનાર માંડ્યું છે ને બેટા જુગ જાય તો જુગનો પાયો દાવા દઉં ને તેરી જગતની માલિક મને દાદા તારાની દીવીને ખોટ લાગી દે મને ઓ વડી આલિયા શક્તિ દે. ભાઈનો ઓથ નથી મરહગાનો ઓથ મરી દેવી મને રાખને લૂટાવતી દેવી મરી બડી આદિયા શક્તિ. તને સમજાવવાળા તને મનાવવાળા વિશ્વાસી જાણવા બી ગયા પણ જો હરી હરી ભેરો કરીને મારો બનાવ્યો છે ને અને આ નામ લખમણની જોડ બનાવી છે ને અને બેટા જો નામ લખમણની જોડ જો તૂટવા દઉં ને તીધી જગતની માલિકો મને બડી આદિયા શક્તિને ફોડ વહી જાય. મારા દાદા દીદી મારા બાપ દીદી ફોડાની દીદી માં
દીદી પાણી હવે દીદી પાણીમાં દીદી પ્રહાદ હવે ઓલી દુનિયા નહીં દેખે પછી દીદી નમતો દીદી જાય દીવાર દીદી માતાજી હવે દીદી દસમો દીદી દોઈલો હવે દીદી નાખને જારીડા હવે જાર પછી આવે હખને દીદી આવે અને દીદી હેવા અરે બેટા મને દાદા ખોડાની દેવી ને અને મને લેજારી મને ખોડિયા ને ટપોરો મારે બેટા અને બેટા ઈ ટપોરો જો ખાલી પડવા દઉં ને અને મારા થાપાની મલી જો ટોસો થવા દઉં ને દીદી મને ખોડિયા ને ખોડ વહી જાય ઓ ખોડિયા ને ખોડ વહી જાય મરવાલા નાયે વિહામાં મરી મારા બાપા મોતીની મારા દાદા મોતીના દુબરા ભાગલાની જોડે પડેલ પાણી દુબરો ભાગલો બે મખો મરક કે નહીં કહેવાય એક મખે સારો સ્વરૂપ બીજા મખે જો મારી વસ્તીની ખબરો ન લઉં કે જગતની માલિક મને દાદા મોતીની દેવીને ફોટ લાગી જાય ઓ અલાણી ગુરુનો ટૂટો વેલો કોણ હાથે મારી મોરાની દેવી વગાર મરીના મારા બાપા મોતીની થોડી મુડી મનો થોડી મુડી નોદડી એ મનો મુસી મુડી નોદડી મારા બાપ યાદીની જીનુડી જાતડી નુડીઓ મસાણી તે કામરૂ દીની વિદાવું ભાઈ ઢાકા બંગલાની માલિકો નુડિયાનો ત્રાસ હાથમાં ખોખરી લાકડી લઈને 80 વરાની ડોહલીનું રૂપ લઈ નુડિયા પાઈએ જીને ઉભી રહી હો ખબર મારા નુડિયા મને ઓળખસ તારી માની બેન છે નુરિયો બોલે કે આતા લગી મારી માની બેન હતી ક્યાં અને હું માનું ખરો જો મારી માની બેન હોય તો હું નુરિયો ખાવ ને ઈ તારે ખાવું પડે
ધર્મ માથે કસોટી હોય ભાઈ પણ ભલા મણા જેના કુરમાં મેરડી બેઠી હોય ને અને બેટા જગતની માલિકો જો અનેરા દુઃખ જો ભાંગીને ભૂકો ન કરી નાખું ને મરી ચરાવવાના ચોકની દેવી મરી રાજલુદાની રાજબા રાજલુદાની રાજ કોને ક્યાં દલી કે ક્યાં માતાજી આગ્રા મરી ચરાવવાના ચોકની દેવી મરી રાજલુદાની રાજબા રાજબા આલે ઈ મન ગાડી મન સિકોતરને આ મન ટપોરો મારો મરી ગયા અરે બેટા મરી વસ્તી માથે કોઈ આંગરી સીધે અને બેટા જો તલવારનો જો હિસાબ ન લઉં ને તો જગતની માલિકો પણ સુરા હુઈ સુરમ ખલણે ની કાયના ની કાયના ની કામ પણ યાવને રાખને કરનીલા જો